विद्यार्थी मित्रों आनंद मित्रों तो आज आप धोरण नौ अंदर यूनिट बे भावा जी रहा है यूनिट नाम से डेल्टा हेल्थ हमें सौ प्रथम स्पेलिंग जो उसके तेना डिस्कस करिए स्पेलिंग के मामले में सेवा के मामले खूब है अनबेलेबल अशक्य कॉम्पिटेंट होशियार सामर्थ्यवान होगा फिर भी ज्ञान वाइट कौन और प्रधान केवी के कोला सब साइड में ओशु कम तेल के योग्यता सबकेंस के पदार्थ खिलर को नाम हवा मारे मर से नाती हवा मार के पदार्थ तेने आपने स्पेल फाइदन पाइन क्या बता रहा है फाइदन पाइन अने जे कई एकदम नाम फर्जल आगरण अने स्विस के मिठाई तो आज से सके से अने આપણે બધા જાણીએ છીએ દાંત છે એ શરીરનો મહત્વનો અંગ તો છે દાંત થકી આપણું આરોગ્ય જળવાયેલું છે એટલા માટે જો દાંત ન હોય તો અમુક પ્રકારનો ખોરાક લઈ શકીએ નહીં બરાબર આપણે ચાવી ન શકીએ આને કારણે આપણા શરીરની અંદર જે ખોરાક થાય છે બરાબર ચાવેલો નથી હોતો કે પચતો નથી તો આપણે દાંતની જેટલી કાળજી રાખીએ એટલી સારી બાબત કહેવાય તો આજના યુગની અંદર આપણે બધા જાણીએ છીએ કે એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જે ગામડે ગામડે જે આજના યુવાનો છે વ્યસન તરફ પડ્યા છે કે પાન માવા જોઈએ આને કારણે આપણા દાંત ખરાબ થઈ જાય છે અને દાંત નાની ઉંમરમાં પડી જાય છે આને કારણે આપણું શરીર છે કેટલું બધું બગડે છે તો પાનની સાથે આપણે તમાકુ બીજી કોઈ પણ વસ્તુ એવી તો જેટલી દાંતની કાળજી લઈ શકીએ એટલું સારું તો આપણે દાંત નખતા હોય તો આપણે કંઈ ગમે નહીં અભ્યાસમાં બરાબર ધ્યાન ના આવી શકીએ કઠણ વસ્તુ ખાઈ ન શકીએ તો શક્ય તો વ્યસનથી દૂર રહેવાનું અને દાંતની કાળજી રાખવી આપણા દાંતની અંદર ત્રણ લેયર એટલે ત્રણ પડ છે ઉપરનું જે પડ છે એકદમ સ્ટ્રોંગ મજબૂત હોય છે તૂટી ગયા પછી અંદરનું પડ ઓછું હોય છે એકદમ નરમ હોય છે તો આપણે જેટલી વ્યવસ્થિત સવારે ઉઠી જમવાના સોય મુખ્ય ત્યારે ખોરાક ખાતા પછી એટલા કોગડા કરી દાંતની જેટલી સ્વચ્છતા રીતે રાખી તો મારી દ્રષ્ટિએ અતિ મહત્વનું અને સારી બાબત કહેવાય તો એવો જ આ યુનિટ છે જે ડેન્ટલ હેલ્થ દાંતને લગતું દાંતનું આરોગ્ય તો ખરાબ સમજવાનો પ્રયત્ન કરતો હવે તો એક સોનિયા નામની જે છોકરી છે એને દાંતના દુખાવો થાય છે અને એના કાકા હોસ્પિટલ લઈ જાય છે અને એ પીડાવે છે અને ડૉક્ટર એના માટે કોઈ સારવાર આપે છે આપણે જોઈએ હવે સોનિયા છોકરી સોનિયા હે સેવન ટુ થેક એટલે
નાખીને સખત દુખાવો તૂથે સ્ટમક હેડે એટલે દુખાવો દાંત દુખતા હતા એમ સોનિયા નામની જે છોકરી છે દાંત દુખતા હતા હેડે તૂથ એપ તૂથ એટલે દાંત સી કુડ નોટ ઇટ એનીથી નોટ કુડ્સ ગો ટુ સ્કૂલ કેનનું ભૂતકાળનું કુડ કેન એટલે સપનું કુડ એટલે શક્ય તે એનીથી એટલે કાંઈ પણ વસ્તુ ખાઈ શકતી નથી કે નિશાળ પણ કરી શકતી નથી આપણે સામે જો દુખાવો પણ થતો તો ધ્યાન ધ્યાન નહીં સી કુડ નોટ ઇટ એનીથી કાંઈ પણ એટલે ખાવું નો કુડ્સ ગો ટુ સ્કૂલ સ્કૂલે પણ જઈ શકતી નથી ખાય પણ શક્તિ નથી અતિશય દુખાવાને કારણે સ્ટડી એટ હોમ હોય ઓલસો ઇમ્પોસિબલ ડ્યુ ટુ પેઇન તો પેઇન આપી શકીએ પેઇન કે દુખાવો એટલે કામ કારણે તો આ દુખાવાને કારણે ઘરે પણ તે અભ્યાસ કરી શકતી નહોતી ઘરે અભ્યાસ કરવાનો ઇમ્પોસિબલ અશક્ય હતો તે નાની એવી આપણે જે દુખાવો હોય પગનો કે હાથનો કે તો આપણું ધ્યાન ન જાય છે આપણે જે ભણવા માટે બીજું કોઈ પ્રવૃત્તિ આપણું ધ્યાન રાખતું નથી હોતું તો એમ કે છે સોનિયા છે ઘરે પણ અભ્યાસ કરવાના માટે અશક્ય છે કારણ કે સ્ટડી એટ હોમ હોય ઓલસો ઇમ્પોસિબલ ડ્યુ ટુ પેઇન સી હોટ નોટ એબલ ટુ સ્લીપ ઓલસો સ્લીપ એટલે શું શું એટલે સક્ષમ એના માટે સુઈ પણ શક્તિ હતી નહીં કારણ કે દુખાવો થાય ઊંઘ ના આવે સી હોટ નોટ એબલ ટુ સ્લીપ ઓલસો સુઈ પણ શક્તિ હતી નહીં સોનિયા એ એટલે શકો દુખાવો થતો હતો ઓ મા ઓ બાપા મા અનબેરેબલ અસહ્ય અને અસહ્ય અસહ્ય એટલે સહન નથી શકે તેવો દુખાવો આપણે અસહ્ય છે સહન નથી શકતો વી મસ્ટ વિઝિટ ડેન્ટિસ્ટ ડેન્ટિસ્ટ એટલે કે દાંતનો ડોક્ટર ડેન્ટિસ્ટ દાંતના ડોક્ટરને ડેન્ટિસ્ટ કહેવામાં આવે છે વી મસ્ટ મસ્ટ શબ્દ જ્યારે બહાર મૂકવામાં આવે આપણે આ કરવું જ જોઈએ ફરજિયાત પણ બધા કે મસ્ટ વી મસ્ટ વિઝિટ એટલે મુલાકાત ડેન્ટિસ્ટ છે જ્યારે અંકલ અશોકભાઈ તો આ સોનિયાના કાકા નામ અશોકભાઈ છે અંકલ એટલે કાકા તો એમ કહે છે કે આપણે જે દાંતના ડોક્ટરની મુલાકાત લેવી જવું જોઈએ મુલાકાત લેવી જોઈએ વી મસ્ટ વિઝિટ ડેન્ટિસ્ટ સેડ સેડ એટલે કહ્યું હર અંકલ અશોકભાઈ તો સેમ ડે સેમ ઇવનિંગ સેમ ડે સેમ વીક સેમ મંથ સેમ યર તો એ જ વસ્તુ એ જ દિવસે એ જ અઠવાડિયે એ જ મહિનામાં એ જ સાંજે એ જ રાત્રે તો સેમ ઇવનિંગ ધેર વેલ એટ ધ ડેન્ટલ કેર ક્લિનિક ઓફ ડોક્ટર શર્મા તો ક્લિનિક જે નાનું દવાખાનું ક્લિનિક કહેવામાં આવે છે તો જે ડૉક્ટરનું નામ છે શર્મા તો ત્યાં અત્યારે હતા સેમ કેર વેર ઇઝ ધ ડેન્ટલ કેર જે દાંતના ડૉક્ટર તે ક્લિનિકમાં હતા હવે હા ડૉક્ટર બંસી શર્મા નામ છે આખું ઇઝ યંગ યુવાન એમ જે કોમ્પિટન્ટ ડોક્ટર હોશિયાર સામર્થ્યવાન સક્ષમ હતા દાંત માટે કેવા હતા સક્ષમ હતા હોશિયાર હતા તો તે કોણ તો કે આ દાંતના ડોક્ટર કેવા હતા તો કે હોશિયાર હતા સામર્થ્યવાન હતા તો એમ કે છે તો સેમ ઇવનિંગ ધેર વેર એટ ધ ડેન્ટલ કેર ક્લિનિક ઓફ ડૉક્ટર શર્મા
डॉक्टर बंसी शर्मा इज यंग एंड कॉम्पिटेंट डॉक्टर के बाद युवान होशियार डॉक्टर शर्मा सुन कैसे हेलो यंग लेडी हेलो यंग लेडी हाउ कर से व्हाट इज द मैटर विथ शू से व्हाट इज मैटर तो शू बात है शू तकलीफ है आपको व्हाट इज द मैटर विथ यू हमारे साथ शू बात है शू तकलीफ है सोनिया विथ डिफिकल्ट अब दुख वो माँ है वो डॉक्टर आई एम टेरिबल टूथ है मैंने उसे भयंकर दांत नो दुखाओ मैंने उसे भयंकर दांत नो दुखाओ आई एम टेरिबल टूथ एक तो सोनिया से सोनिया नाम की छोकरी ना डॉक्टर ने डॉक्टर पूछे से व्हाट इज द मैटर शू है बाबा शू तकलीफ है ओके आई एम टेरिबल टूथ एक डॉक्टर शर्मा कैसे आई कैन सी जो सको जो लेट मी चेक मैंने जो मैंने चेक करवा दो तपास कर दो सिर्फ द चेक प्लीज मेहरबानी आपको सुखद बेसो एम कैसे मैंने जोवा दो मैंने चेक करवा दो जो ये चेक कर तपास कर दो सोनिया सीख इन दें फिर डॉक्टर की सामने जब खुशी हुई इन पर और सोनिया नाम छोकरी देखे से तो डॉक्टर ट्विस्ट ऑन द हेडलाइट स्वभाव के हेडलाइट लाइट के इन पर दाखिल हुई चालू कर शर्मा नाउ ओपन योर माउथ से ऑफ है माउथ है एम वन टू थ्री एट मोटू ये नाउ કે
એકદાસ એની અંદર ધેર સીમ્સ ટુ બી કેવી રીતે મને હોઈ શકે છે તો મહેરબાની કરી હવે શું કહેશે ડૉક્ટર શર્મા દેટ્સ ઓકે મૂવિંગ ધ માઉથ ની અંદર જે છે અશોકભાઈ કહેશે કેવિટી આમ સરપ્રાઈઝ છે શું બોલા શર્મા યસ કેવિટી ક્વાઇટ અ બિગ વન હા મોટી લાગે છે આઈ એમ પ્રિસ્ક્રાઇબિંગ સમ મેડિસિન તમને કેટલી દવા લખી પ્રિસ્ક્રાઇબ એટલે તો ડૉક્ટર લખી દે ને પ્રિસ્ક્રાઇબિંગ કરે તો પેન સબસાઇડ પર તમને સબસાઇડ પર ઓછું થશે હું પેન દુખાવો ઓછો થશે ઓનલી ધેન ફર્ધર એટલે કે આગળ ટ્રીટમેન્ટ ઇઝ પોસિબલ તમને દુખાવો ઓછો થાય તો જે સારવાર છે બધાને જે કરી શકીએ કેન યુ કમ બેક ટુ મોર તમે કાલે પાછા આવી શકશો તમે કાલે પાછા આવી શકશો કેમ કે છે તમને દવા અને કારણે દુખાવો છો તમે કાલે આવી શકશો અશોકભાઈ છે આઈ વિલ બી આઉટ ઓફ પેશન્ટ મોર કાલે હું બહાર આવીશ આઉટ ઓફ પેશન્ટ બહાર સવાલ થશે એનો વેલ સોનિયા કેમ કમ હેલો હેલો ડેટ સોનિયા ક્લિયર આવી શકશે કારણ સી બ્રેવ ગર્લ કેવી છોકરી છે બહાદુર કેવી છે બહાદુર સોનિયા યસ ડોક્ટર આઈ વિલ હેલ્પ યુ મારે આવવું જ પડશે મારે આવવું પડશે તો આપણે આની અંદર જોયું કે એમ કે છે કે અશોકભાઈ આવી આવતો પેશન્ટ ઉપર હું આવતીકાલે જે છે ત્યાં હશે તો કે હું આવતો પેશન્ટ ડૉક્ટર કે છે હેલ્થ સોલ્યુશન કેમ કામ લેલો દુનિયા જેવી કરી શકશે કામ સી કે બ્રેવ કરે બ્રેવ કે બહાર કરી છે સોનિયા કે છે યસ ડૉક્ટર આઈ એમ મારે આવવું જ પડશે તો આની અંદર જે કંઈ આપણે સ્પેરિંગ છે સ્પેરિંગ દિવસથી જોવા માટે પ્રયત્ન કરવાનો આ ઉપરાંત જે એની અંદર નવરી હોય તે સુખ બાજુમાં રાખવાનું અને સમજવાનો પ્રયત્ન કરવા અને સ્પેરિંગ મહત્વનું પણ બન્યું છે સ્પેરિંગ એટલે શબ્દો છે તો આપણે શબ્દ આવડતા હોય આવડતા તો જ યોગ્ય સમજી શકીએ જવાબ લખી શકીએ તો નોંધ લખી શકીએ પ્રશ્ન ઉત્તર નિશ્ચિત આપી શકીએ બીજું કાંઈ લખવાનું હોય તો લખી શકે તો સ્પેલિંગ પર આપણે વધારે ભાર દેવાનો ત્યાં સુધી રાખીએ.